હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું પ્લમ્બિંગ, વિવિધ સેનેટરી ફિટિંગ, બાથરૂમ ફિટિંગ. તો તેના વિશે અલગ અલગ પાર્ટ્સને સમજીશું. કઈ ફિટિંગ છે, તેના નામ અને તેના ફોટા સાથે. બરાબર, તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પ્રથમ નંબરનું છે સ્ટેનલેસ સ્ટીલ બિગ કોક એટલે કે ટેપ નળ. એના પછી વાત કરીશું મિત્રો લોંગ બોડી બિગ કોક ટેપ એટલે નળ. એના પછી ત્રીજા નંબરની વાત કરીશું પિલર ટેપ એટલે કે કોક. તો મિત્રો, અહીં જે આકૃતિમાં બતાવેલી છે પિલર ટેપ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું 2-in-1 બીબ ટેપ. ચોથા નંબરમાં 2-in-1 બીબ ટેપ, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. એના પછી વાત કરીશું પાંચમા નંબરમાં 2-in-1 વોલ મિક્સર. તો અહીં તમે આકૃતિ જોઈ શકો છો મિત્રો. એના પછી વાત કરીશું ટેલિફોનિક વોલ મિક્સર. તો મિત્રો, જે ટેલિફોનિક આકાર ટાઈપનું છે, તેથી તેનું નામ ટેલિફોનિક વોલ મિક્સર તરીકે ઓળખવામાં આવે છે, જે એક પ્રકારનો ટેપ જ છે. એના પછી વાત કરીશું સાતમા નંબરમાં મિક્સર ટેપ. તો અહીં તમે જોઈ શકો છો મિક્સર ટેપની આકૃતિ આપેલી છે. એના પછી વાત કરીશું સિંક ટેપ. તો અહીં આ સિંક ટેપની આકૃતિ દર્શાવેલી છે. એના પછી એંગલ ટેપ, જે અહીં તમે જોઈ શકો છો, જેને એંગલ ટેપ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું 2-વે એંગલ ટેપ. 2-વે એંગલ ટેપ, જે તમે અહીં જોઈ શકો છો. એના પછી ફ્લુડ ટેપ, જે અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો. એના પછી વાત કરીશું કિચન સિંક ટેપ, જે રસોડામાં વાપરવામાં આવે છે નળ. તો આ આકૃતિ જે દર્શાવેલી છે એને કિચન સિંક ટેપ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું વોશ બેસિંગ, જે અહીં તમે જોઈ શકો છો વોશ બેસિંગ. નેક્સ્ટ જોઈશું વોશ બેસિંગ વિથ પેડેસ્ટલ. તો પેડેસ્ટલ સાથેનું વોશ બેસિંગ, જે અહીં તમે જોઈ શકો છો. એના પછી બાથ ટબ. તો અહીં આકૃતિમાં તમે બાથ ટબ જોઈ શકો છો. નેક્સ્ટ જોઈશું વેસ્ટર્ન ટોયલેટ, જે અહીં આકૃતિમાં દર્શાવેલું છે, જે પશ્ચિમી ટોયલેટ તરીકે ઓળખવામાં આવે છે, વેસ્ટર્ન. એના પછી વાત કરીશું ઇન્ડિયા ટોયલેટ એટલે કે ઇન્ડિયન ટોયલેટ, જે સાદું છે, જે ઇન્ડિયન ટોયલેટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું વોટર ટેન્ક, જે તમે દરેકે જોયેલી જ છે, વોટર ટેન્ક, જે પાણી ભરવા માટે કામ આવે છે. એના પછી વાત કરીશું વોટર ટેન્ક વોલ ટેન્ક વાલ્વ. બરાબર, તો અહીં જે આકૃતિ દર્શાવેલી છે. એના પછી તમે જોઈ શકશો બોલ વાલ્વ, જે પાણીના ફ્લોને ચાલુ બંધ કરવા માટે વપરાય છે, બોલ વાલ્વ. એના પછી વાત કરીશું શોવર હેડ એટલે કે શાવર હેડ, અથવા તો શોવર હેડ તરીકે પણ તમે બોલી શકો છો, અહીં જે આકૃતિમાં દર્શાવેલું છે. એના પછી હેન્ડ શોપર, જે અહીં તમે જોઈ શકો છો. એના પછી વાત કરીશું સ્ટીલ ફોલ્ડિંગ ટોવેલ રેક, જે આકૃતિ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે વિવિધ પ્લમ્બિંગ ફિટિંગ વિશે તેના નામ અને આકૃતિ સાથે જોયું.
તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.